તો મોરબી શહેરમાં પણ ધૂળની ડમરીઓ ઉડી, ધૂળની આંધી આવી, સમગ્ર શહેરમાં વિઝિબિલિટી ઘટી. તો પવન સાથે ધૂળિયું વાતાવરણ અહીંયા પણ જોવા મળ્યું. તો જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી છે, આગામી 3 કલાક છે તે ભારે રહેવાના છે. તો ઉત્તર ગુજરાતમાં તો વાતાવરણમાં પલટો આવ્યો છે અહીંયા, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ વાતાવરણમાં પલટો આવશે, વરસાદ પડવાની શક્યતા છે. મોરબીના પણ એવા જ હાલ છે. મોરબીમાં પણ ધૂળની ડમરીઓ ઉડી છે, સમગ્ર વાતાવરણ છે તે ધૂળિયું બની ગયું છે. તો વધુ વિગત મેળવીશું. સંવાદદાતા નિલેશ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. નિલેશ, હવામાન વિભાગની આગાહી છે વરસાદ પડશે, ધૂળની ડમરીઓ અત્યારે ઉડી રહી છે, ત્યાં કેવા પ્રકારનું વાતાવરણ છે અને વરસાદની શું શક્યતા? અવની, જે રીતે આગાહી કરવામાં આવી છે, ગઈકાલ સાંજે જ મોરબીના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ગઈકાલે પણ ભારે પવન ફૂંકાયો હતો અને આજે સવારની જો વાત કરીએ તો આજે સવારે ધૂળની આંધી મોરબી શહેર ઉપર ચડી આવી હોય એવું દેખાઈ રહ્યું છે. સવારથી ભારે પવનની વચ્ચે સમગ્ર જે શહેર છે તેનું વાતાવરણ ધૂળિયું બની ગયું છે અને ભારે પવનના કારણે ઘણી બધી જગ્યાએ હોર્ડિંગ્સ ઉડવાના બનાવો પણ બન્યા છે. ક્યાંક ક્યાંક જે ઘરના નળિયા હોય છે તો કાચા ઘરના નળિયાઓ પણ ક્યાંક ઉડ્યા છે અને આવા બનાવો પણ નોંધાયા છે. જો કે હાલમાં તો અત્યારે અહીંયા જે છે સૂર્યપ્રકાશ દેખાઈ રહ્યો છે અને પરંતુ જે ધૂળ ઉડી રહી છે ને તે પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદની જે છે હજી સુધી આજના દિવસમાં તો કોઈ શક્યતાઓ દેખાઈ નથી રહી, પરંતુ ભારે પવનના કારણે શહેરીજનોને અત્યારે હાલમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. અવની. જી બિલકુલ, આભાર તમામ વિગતો બદલ.